જય હિન્દ દોસ્તો, મોસ્ટ વેલકમ ટુ ગુજ્જુ કાર્સ યુટ્યુબ ચેનલ। મિત્રો, સમય સાથે બદલાતા રહેવું એ માણસ જાતની પ્રકૃતિ છે અને સમય સાથે અગર તમે નથી બદલાતા તો તમે ટેકનોલોજીમાં ખૂબ જ પાછળ રહી જાવ છો। પરંતુ ટાટા મોટર્સ આ વાતની પૂરેપૂરો ધ્યાન રાખે છે, કેમ કે સમય સાથે સમયાંતરે બદલાતું રહે છે। જે નવી નવી ટેકનોલોજી છે એ બધી ટાટા મોટર્સ પોતાની ગાડીઓમાં ડેવલપ કરી રહી છે અને એની અંદર આપણને બધાને જે કસ્ટમરો છે એમને ખાસો એવો ફાયદો પણ થઈ રહ્યો છે। તો આવી જ એક ગાડીનો આજે આપણે રિવ્યુ કરવાના છીએ, જે છે ટાટા એસ ગોલ્ડ ડીઝલની અંદર છે। આ Bs6 ના ફેઝ 2 વર્ઝનની ગાડી છે, જેની અંદર કેટલા બધા ચેન્જીસ આપવામાં આવ્યા છે। જે ટાટા એસ પહેલાની ગાડી આવતી હતી એના પછી જે અત્યારે નવી લોન્ચ થયેલી ટાટા એસ છે, આ બધી ગાડીઓની અંદર કેટલો ડિફરન્સ છે અને એ ડિફરન્સની અંદર તમને કેટલો ફાયદો થાય એમ છે, આ વિડીયો દ્વારા તમને જાણકારી મળે એમ છે। માટે વિડીયો જરૂરથી જોજો મિત્રો। મારું નામ છે હિતેશ રૂડાણી અને આ વિડીયોની અંદર સ્વાગત છે આપ બધાનું। તો આપણે વિડીયો સ્ટાર્ટ કરીશું ટાટા એસ ગોલ્ડ જે ડીઝલની અંદર છે એમની સાથે। તો મિત્રો, Bs6 ના ફેઝ 2 વર્ઝનની આ ટાટા એસ ગોલ્ડ જે ડીઝલમાં છે, ન્યૂ લુક ની અંદર આવી ગઈ છે। ફ્રન્ટ સાઈડ નો લુક આપ જોઈ શકો છો, એકદમ સુપર લુક આપેલો છે। સ્ક્વેર હેલોજન હેડલાઇટ આપેલી છે, જે ફર્સ્ટ જે પહેલી ટાટા એસ ગોલ્ડ હતી જેની અંદર રાઉન્ડ હેલોજન હેડલાઇટ આવતી હતી। આ જે સ્ક્વેર હેલોજન હેડલાઇટ છે એનાથી તમને પ્રકાશની તીવ્રતામાં 5 ગણો વધારે જોવા મળવાનો છે, એટલે કે વિઝિબિલિટી ખાસી એવી દેખાશે। અહીંયા ટાટા એસ નો લોગો લાગેલો છે, સ્ટીલ ક્રોમ ની અંદર મળશે। ટાટા નો લોગો છે પ્લસ ગોલ્ડ નું બ્રાન્ડિંગ છે। આ ટાઈપ નો કંઈક ફ્રન્ટ લુક છે। જે આગળનો ગ્લાસ છે એ પણ ખાસો એવો મોટો આપેલો છે, પૂરેપૂરી વિઝિબિલિટી રહે એના માટે। સાથે જ ડ્યુઅલ વાઇપર આપેલા છે, આપ જોઈ શકો છો। અને ફ્રન્ટમાંથી ગાડી એકદમ સુપર દેખાય છે। એ સાથે જ ગાડીની અંદર બીજા પણ ઘણા બધા ચેન્જીસ છે દોસ્તો। ટાટા એસ ગોલ્ડ ની અંદર આપને 750 કિલોની પેલોડ કેપેસિટી મળે છે। સાથે જ 7.2 ફૂટ એટલે કે 7 ફૂટથી વધારેનું મોટું અને લાંબુ ડાલું મળે છે, જે 4.9 એટલે કે અપ્રોક્સિમેબલ 5 ફીટ જેટલું પહોળું છે। આટલા બધા મોટા ડાલાની અંદર તમે તમારો કોઈ પણ સામાન કેરી કરી શકો છો દોસ્તો। Bs6 ના ફેઝ 2 વર્ઝનની આ ટાટા એસ ની અંદર ડેફ અને ડીઝલ આ બંને ટેન્ક વિશે આજે હું તમને કહેવાનો છું। ડેફ એટલે કે એક એવી વસ્તુ છે જેનાથી આપના એન્જિનનું પોલ્યુશન ખૂબ જ ઓછું થશે, પર્યાવરણનું સંરક્ષણ થશે, સાથે જ એન્જિનની કેપેસિટી પણ વધશે। જે 12.5 લીટરની અહીંયા આપેલી છે, આપ જોઈ શકો છો। 12.5 લીટરની ટેન્ક છે, અહીંયાથી ડેફ ઇન કરી શકો છો તમે। સાથે જ ડીઝલ માટે અહીંયા આપેલું છે, જે ડીઝલ ટેન્ક છે 30 લીટરની છે। આ ગાડી જે 20 થી 22 ની એવરેજ પણ આપે છે। તો આવી સરસ માઇલેજ સાથેની ટાટા એસ ગોલ્ડ જે ફેઝ 2 વર્ઝનની અંદર આપને કેવી લાગે છે કમેન્ટમાં મને જરૂરથી બતાવજો। અને તમારા ધંધા માટે ઉપયોગી થાય છે કે કેમ, અગર જો આપના ધંધામાં ઉપયોગી થતી હોય તો ટાટા એસ ગોલ્ડ જરૂરથી લેવી જોઈએ દોસ્તો। ટાટા એસ ગોલ્ડ નું કેબિન એકદમ સ્પેશિયસ કેબિન છે, ખાસો એવો સ્પેસ નું ધ્યાન આપવામાં આવેલું છે। આ વખતે 6 ફૂટનો માણસ પણ આરામથી ગાડી ચલાવી શકે, કોઈ લાંબા રૂટમાં અગર જવું હોય તો પણ આરામ ફીલ થાય એ ટાઈપનું કેબિન છે। જેમાં સીટ એડજસ્ટેબલ પણ તમે જોઈ શકો છો, બંને સીટ જે છે એડજસ્ટેબલ થઈ જાય એવું છે। પ્લસ આ ગાડીની અંદર નવું ફીચર્સ જેને કહી શકાય એવું હેડરેસ્ટ પણ આપેલું છે। સાથે જ અંદરના સિસ્ટમ જે છે હું આગળ બતાવું આપને। આ ટાઈપનું છે ટાટા એસ ગોલ્ડ નું કેબિન, જેની અંદર ક્લસ્ટર મીટરની અંદર ડેફ અને ડીઝલ બંનેના ઇન્ડિકેટર મળી જાય છે। સાથે સ્ટેરિંગ પણ એકદમ સ્મૂથ આ ગાડીની અંદર આપવામાં આવેલું છે। સ્પેશિયસ કેબિન છે, ખાસો એવો સ્પેસ છે। આમ રેસ્ટ માટેની જગ્યા પણ તમે જોઈ શકો છો અને ગિયરનું પ્લેસમેન્ટ પણ એકદમ બેસ્ટ છે। અને અહીંયા પેડલ પ્રકારનું એક્સિલેટર મોડ્યુલ જોવા મળે છે।
જ્યારે જૂની ટાટા એસ ગોલ્ડ કરતા આ ટાટા એસ ગોલ્ડ ની અંદર આપને 35% જેટલું વધારે સારું સ્ટેરિંગ જોવા મળશે. એકદમ કમ્ફર્ટેબલ સ્ટેરિંગ છે અને ગાડી ચલાવવાની પણ એટલી જ જબરજસ્ત મજા આવે છે. આપણે પણ ટ્રાયલ લીધેલી હતી, પણ સ્ટેરિંગ જે છે એકદમ પાવર સ્ટેરિંગ હોય એ ટાઈપનું સ્ટેરિંગ હતું. સુપર 35%ના નવા સુધારા સાથેનું સ્ટેરિંગ છે. દોસ્તો, ટાટા એસ ની અંદર આપને 702 સીસી નું દમદાર અને શક્તિશાળી એન્જિન આપવામાં આવેલું છે, જે 750 કિલોની પે લોડ કેપેસિટી સાથે 20 થી 22 આસપાસની માઇલેજ પણ આપે છે. અને એની અંદર આપને બે મોડ મળી જાય છે, એક તો પાવર અને સિટી. પાવર મોડની અંદર 22 HP અને 55 Nm નો ટોર્ક મળશે, જ્યારે સિટી મોડની અંદર 17 HP અને 40 Nm નો ટોર્ક મળશે. આટલા દમદાર અને પાવરફુલ એન્જિન સાથે તમે તમારા કોઈ પણ સામાનને કેરી કરી શકો છો. જ્યારે આ ટાટા એસ ગોલ્ડ ની અંદર 145 બારના ટાયર મળે છે. ખાસી એવી એવરેજ મળે છે આ ગાડીની અંદર. અને ફ્રન્ટમાં લીફ સ્પ્રિંગ સસ્પેન્શન છે, સાથે ડિસ્ક બ્રેક મળશે, જેનાથી લોડ ગાડી હોય ત્યારે પણ બ્રેકિંગ ની અંદર ખાસું એવું ઇમ્પ્રુવાઇઝેશન મળશે. બેક સાઈડ ની વાત કરીએ તો બેક સાઈડમાં સેમી એલિપ્ટિકલ લીફ સ્પ્રિંગ સસ્પેન્શન છે અને સાથે બેક સાઈડ ની અંદર ડ્રમ બ્રેક આપવામાં આવેલી છે. અને ગાડીની મેક્સિમમ સ્પીડ 65 કિલોમીટર પર કલાકની છે. એ સાથે જ આ ટાટા એસ ની અંદર ગાડી ચલાવવામાં 30 થી 35% સુધારા સાથેનું નવું ડાયરેક્ટ ડ્રાઈવ ગિયર બોક્સ આપવામાં આવેલું છે, જેનાથી 0 થી 60 કિલોમીટરની સ્પીડ સુધી પહોંચવામાં 32% ફરક પડશે. દોસ્તો, Bs6 ના ફેઝ 2 વર્ઝનની ટાટા એસ ગોલ્ડ ખાસા એવા ઇમ્પ્રુવાઇઝેશન સાથે આવી ગઈ છે, જેની અંદર એન્જિન, પાવર, સસ્પેન્શન અને કેબિનના ઘણા બધા ઇમ્પ્રુવાઇઝેશન આપણે જોયા. વિડીયો અગર આપને પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું નહીં ભૂલતા. સાથે જ અમારી ગુજ્જુ કાર્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરજો, બેલ આઇકન પર દબાવજો, જેથી કરીને આવા સરસ મજાના વિડીયો આપના સુધી પહોંચતા રહેશે. અગર આ ગાડી આપના બિઝનેસ માટે કમ્ફર્ટેબલ હોય તો આપના નજીકના કોઈ પણ ટાટાના શોરૂમ પર જજો, ત્યાં જઈને જાણકારી મેળવી શકો છો. સાથે જ ટાટાની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી પણ આના વિશેની ટોટલી વધારે ડિટેલ આપને મળી રહેશે. તો હવે પછી આવા જ એક નવા વિડીયોની અંદર મળીશું. ત્યાં સુધી જય હિન્દ એન્ડ ગુડ બાય.